નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડિયોમાં આપણે આજે 10 જુલાઈ નો વરસાદ અને આવતીકાલે 11 જુલાઈ ના વરસાદ વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આપણે 3-4 દિવસ પહેલા એક લેન્ટેના અને લીડર દવા વિશેનો વિડિયો મૂક્યો હતો, જે આપણા ચોમાસુ પાક માટે ખૂબ અગત્યનો છે. જે મિત્રો એ વિડિયો ન જોયો હોય એ મિત્રોને વિનંતી છે કે આ વિડિયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડિયો બતાવવામાં આવશે અને દરેક મિત્રોએ આ વિડિયોના અંતમાં એ વિડિયો જોઈ લેવાનો છે. ખાસ કરીને વરસાદની માહિતી આપવાની છે, એની સાથે સાથે આપણે એ પણ જણાવી દઉં, આવતીકાલે મંગળવાર અને 11 જુલાઈ ના રોજ હું પોરબંદર જિલ્લાના વિસાવાડા ગામે સવારે 9:30 વાગે આવી રહ્યો છું. એટલે દરેક મિત્રોને વિનંતી છે, જે મિત્રોને પોરબંદર જિલ્લાનું વિસાવાડા ગામ નજીક પડતું હોય ત્યાં આવતીકાલે સવારે 9:30 વાગે મહેર સમાજની વાડીમાં પધારવું. ત્યાં આપણે ખેડૂતો માટે એક વિશેષ ચર્ચાઓ કરવાના છે. પણ ખાસ કરી અત્યારે જે વરસાદ જોવા મળી રહ્યો છે, આમ તો આ 6 જુલાઈથી 12 જુલાઈના વરસાદની અમે ઘણા ટાઈમથી આગાહી કરતા હતા અને એમાં પણ ભારેથી અતિભારે વરસાદની જે આગાહી હતી એ મુજબ રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર 6 તારીખથી વરસાદ છે જોવા મળી રહ્યો છે અને ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. આજની વાત કરવા જઈએ તો આજે 10 તારીખના રોજ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારો જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય અને ઉત્તર ગુજરાતના ભાગો હોય એમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. જે રીતે આપણે ગઈકાલે અનુમાન બતાવ્યું હતું એ જ મુજબ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો વરસાદ જોવા મળ્યો છે, પણ ખાસ કરીને આજનો વરસાદ 10 જુલાઈનો છે એ ઉત્તર ગુજરાતની અંદર એક પ્રકાર કહી શકાય કે જેવી રીતે ગઈકાલે સૌરાષ્ટ્રને ગમરોળ્યું હતું એવી રીતે આજે ઉત્તર ગુજરાતને વરસાદે ગમરોળી નાખ્યું છે. ખૂબ વરસાદો પડ્યા છે. હવે આજની વાત કરવા જઈએ તો આજે રાત્રે અને આવતીકાલે 11 તારીખના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે તેમાં સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં આવતીકાલે બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના અમુક ભાગ આટલા વિસ્તારોની અંદર હજી મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ આવતીકાલે રહેલી છે. આ જિલ્લાઓને બાદ કરતા બીજા જિલ્લા છે જેની અંદર રાજકોટના અમુક પાર્ટ હોય, મોરબી છે, જામનગર, દ્વારકા, પોરબંદર છે, આ જે તમામ બીજા જિલ્લાઓ છે એ બીજા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે આવતીકાલે સાંજ સુધી એકંદરે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ કન્ટિન્યુ જોવા મળશે. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છની અંદર વરસાદની માત્રામાં એકંદરે ઘટાડો નોંધાશે. આવતીકાલે વરસાદ કચ્છની અંદર ચાલુ રહેશે, પણ જે છેલ્લા 4-5 દિવસથી જે વરસાદની તીવ્રતા હતી એમાં ઘટાડો નોંધાશે અને વરસાદનું પ્રમાણ ઘટી જશે. ધીમે ધીમે ત્યાં પણ વરાપનો માહોલ જોવા મળશે, પણ વરસાદ છે 12 તારીખ સુધી કચ્છમાં પણ હળવા છૂટાછવાયા સામાન્ય ચાલુ રહેશે. મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતમાં આજે પણ ઘણી જગ્યાએ સારો એવો વરસાદ નોંધાયો છે અને આવતીકાલે સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે જેમાં ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા અને બરોડા જિલ્લો આ જે તમામ વિસ્તારો છે મધ્ય ગુજરાતના એની અંદર પણ આવતીકાલે સાંજ સુધી ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અને અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને બરોડા, આણંદ અને અમદાવાદ જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં એકંદરે જોવા જઈએ તો છેલ્લા દિવસોની દ્રષ્ટિએ આજે વરસાદના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે, પણ આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી છે, બિલી મોરા છે, અથવા તો જે અંકલેશ્વર, ભરૂચના વિસ્તારો છે, એકંદરે કહી શકાય કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવતીકાલે સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય. હા, એક વાત અલગ છે કે એક બે સ્થળે, એકલ દુકલ સ્થળે ક્યાંક દક્ષિણ ગુજરાતની અંદર ભારે સ્પેલ થાય એ અપવાદરૂપ રહેશે, બાકી દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે મધ્યમ વરસાદ જોવા મળશે. છોટાઉદેપુર અને રાજપીપળા જિલ્લો છે એમાં પણ મધ્યમથી ભારે વરસાદ નોંધાશે, પણ મોટાભાગના છોટાઉદેપુર અને રાજપીપળાના વિસ્તારો છે એમાં મધ્યમ વરસાદ હશે, એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર 6 જિલ્લા એવા છે કે જેની અંદર આવતીકાલે ભારે વરસાદની શક્યતાઓ છે અને 2 જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર જણાવી દો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લા એવા છે જ્યાં મધ્યમથી ભારે વરસાદ છે એ આવતીકાલે સાંજ સુધી જોવા મળશે. આજની તારીખે પણ આ 4 જિલ્લાની અંદર ભારે વરસાદ નોંધાયો છે અને જે આવતીકાલે પણ મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. જે અરવલ્લી અને મહીસાગર જિલ્લો છે એમાં પણ આવતીકાલે સાંજ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના જે 6 જિલ્લા છે જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા કરતા આવતીકાલે મહીસાગર અને અરવલ્લી જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આવતીકાલનો દિવસ એવો હશે કે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે અરવલ્લી અને મહીસાગરમાં જોવા મળે તેવું એક અમારું પ્રાથમિક અનુમાન છે. એટલે આવતીકાલે 11 તારીખના રોજ પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ ચાલુ રહેવાનો છે. ખાસ કરીને હવે ખૂબ ગુજરાતના ખેડૂતોને એક વરાપની જરૂર છે,
પણ હાલ કોઈ મોટી વરાપ નીકળે તેવી શક્યતાઓ દેખાતી નથી 12 તારીખથી ચોક્કસથી વરસાદ બંધ થઈ જશે જે ભારે વરસાદો પડી રહ્યા છે એ 12 તારીખથી બંધ થઈને છૂટા છવાયા ઝાપટાઓ ચાલુ થશે પણ એકદમ તડકો નીકળે એવી હમણાં કોઈ શક્યતાઓ દેખાતી નથી આગળ ઉપર વરસાદનું શું થશે એ નેક્સ્ટ વિડિયોની અંદર માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડિયોની અંદર એટલું જ પણ જે શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે લેન્ટેના અને લીડર દવા વિશેની ખૂબ અગત્યની માહિતી આપને મળશે વિશેષ માહિતી છે કાલના વિડિયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડિયોની અંદર એટલું જ રજા આપશો ધન્યવાદ